નમસ્કાર, રિયલ ડિબેટમાં આપનું સ્વાગત છે. હું પ્રવીણ. વાત કરીશું ચીનની મેલી મુરાદની, કેમ કે મેલી મુરાદ અને વિસ્તારવાદી ચીન કોઈને કોઈ રીતે ન માત્ર ભારત પરંતુ 23 જેટલા દેશો સાથે સરહદી વિવાદ અને છમકલા ચાલુ છે. આ તમામ વચ્ચે એક પછી એક અપડેટ ઘણી વખત આવતી હોય, સેટેલાઇટ ઇમેજથી મળતી હોય છે કે LAC લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ પર ચીન કઈ રીતે વિવાદિત ક્ષેત્રમાં નિર્માણ કરી રહ્યું છે. 624 ગામના રિપોર્ટ પર GSTVએ રિયલ ડિબેટમાં આ પહેલા પણ ઘણી ચર્ચા કરી હતી કે કેટલી આ ચિંતા છે, વધતી ચિંતા ભારત માટે. 2017 યાદ હશે, ડોકલામ 2 મહિના સુધી ગતિરોધ ચાલ્યો, સૈન્ય પરત ખેંચવાની વાત કરી, પરંતુ હજુ પણ ચીન તરફથી એ ફૂગતા નથી. બીજી તરફ નિર્માણ કાર્ય અટકાવ્યું નથી. જે 624 ગામો હતા, વીજળી હોય, રોડ કનેક્ટિવિટી હોય, આ તમામમાં અત્યાધુનિક ગામડાઓ વસાવ્યા. તેનો હેતુ પણ હશે, આ મેલી મુરાદ પણ હશે ભવિષ્ય માટે. કેમ કે જે આંકડાઓ અત્યાર સુધી આવે છે વાર તહેવારે, સંસદમાં જે આંકડાઓ રજૂ થાય છે, હવે જે પુલ બનાવવાની વાત છે, પેંગોંગ લેક, ભૂતકાળમાં પણ વિવાદ થયો, વધુ એક વિવાદ જે છે જેને ભારત ગંભીરતાથી લઈ રહ્યું છે. પરંતુ ચીનનો જે ઇતિહાસ છે, આવનાર સમયમાં એ ઇતિહાસ જ્યારે પણ તેમના ચેપ્ટર ખુલ્લા થશે અથવા તો જ્યારે વાંચવામાં આવે, ભૂતકાળમાં ચીને જે પણ કર્યું છે વિસ્તારવાદી એક દેશ તરીકે, તેના ઘણા બધા નમૂના અને ઉદાહરણ જોવા મળી જાય. અને એ જ સ્થિતિ થઈ રહી છે ભારત સાથે. ભારત અને ચીન LAC. પહેલી વાત તો એ કે જે ભારત સાથેની 3488 કિલોમીટરની સરહદ છે, લાંબી સરહદ છે, તેને ચીન એટલી તો સરહદ માનવા તૈયાર જ નથી. માત્ર LAC માનવા તૈયાર છે 2000 કિલોમીટરની આસપાસ. જે સંસદમાં આંકડાઓ આવે છે 11 માર્ચ 2020, જે આંકડાઓ આપ્યા, જેમાં વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને કહ્યું કે ચીન અરુણાચલ પ્રદેશમાં 90,000 ચોરસ કિલોમીટર વિસ્તાર પર પોતાનો દાવો કરે છે. બીજી તરફ લદ્દાખ પણ છે. લદ્દાખમાં જે સ્થિતિ ઊભી થઈ, લદ્દાખમાં પણ 38,000 ચોરસ કિલોમીટરનો ભાગ ચીનના કબજા હેઠળ છે. જેના પર પાકિસ્તાને કબજો કર્યો, એ કાશ્મીર, જે આજકાલ ચાઇના ઓક્યુપાઇડ કાશ્મીર કહેવાય છે, પાકિસ્તાને ગિફ્ટ આપી દીધું. આ બધી વસ્તુઓ તો છે જ, પણ 2, 4, 6 મહિને એવી કોઈ ઘટના આવતી રહે છે જે ગંભીર હોય છે. અને ચીન સાથેના વિવાદ ટેક્ટિકલી હેન્ડલ પણ કરી રહ્યું છે ભારત. એસ જયશંકર વિદેશ મંત્રી ભૂતકાળમાં રહી ચૂક્યા છે, વિદેશ મંત્રી છે, બેઠકોનો દોર છે, દિગ્ગજ નેતાઓ ભારત આવી રહ્યા છે, રશિયા યુક્રેનનું યુદ્ધ છે. પરંતુ ચીનની જે આ મેલી મુરાદ છે, એ મેલી મુરાદને વધુ સરળતાથી સમજીશું અને ચર્ચા કરવી પણ જરૂરી છે. કેમ કે નંબર 1 ટ્રેડિંગ પાર્ટનર છે એક તો. બીજી તરફ સરહદ પર છમકલા અવારનવાર થઈ રહ્યા છે, જેને ભારત પણ ગંભીર લઈ રહ્યું છે. તો આ વિષય પર વાત કરવી જરૂરી બની જાય છે. 3 ખાસ મહેમાન આજે આ મુદ્દા પર વાતચીત કરવા રિયલ ડિબેટમાં જોડાશે. રિટાયર્ડ નેવી કોમોડોર ઉત્પલભાઈ વોરા આપણી સાથે જોડાશે. ઉત્પલભાઈ, સ્વાગત છે આપનું. ડોક્ટર આરાધના તલવાર ફોરેન અફેર્સ એક્સપર્ટ તરીકે જોડાશે અને ડોક્ટર જયનારાયણભાઈ વ્યાસ પણ આપણી સાથે જોડાશે. તમામનું સ્વાગત છે. વ્યાસજી, આપથી શરૂઆત કરીએ. જિનપિંગ ભૂતકાળમાં 2 વખત ભારત આવ્યા. આપણે ડોકલામ યાદ કરીએ છીએ, ભારતમાં આપણે એનું અમદાવાદમાં સારું સ્વાગત કર્યું એ પણ યાદ કરીએ છીએ. બાદમાં જે કંઈ પણ થયું એ સૌની સામે છે. પણ ભૂતકાળમાં જે ઇતિહાસ, મતલબ જે દોહરાવી રહ્યું છે ચીન, 62 થી લઈને અત્યાર સુધી શાંતિની વાતો થાય, પણ એ શાંતિની વાતો એ નહેરુજીના સમયમાં હોય, આપણે શાંતિ દૂત તરીકે કબૂતર પણ ઉડાવ્યા, પરંતુ પાછળથી ચીને જે ચાલી એના કારણે ઘણો બધો કબજા હેઠળનો વિસ્તાર છે ચીન પાસે ભારતનો. હવે આ પરિસ્થિતિમાં જિનપિંગની મુલાકાત પછી જ આવું બન્યું અને વર્તમાન સ્થિતિમાં 2, 4, 6 મહિને આ પ્રકારની અપડેટ આવતી રહે છે કે LAC પર આ પ્રકારની સુવિધાઓ અથવા ગામડાઓ ઊભું કરી રહ્યું છે, ટાવર ઊભું કરી રહ્યું છે, પુલ બનાવી રહ્યું છે. તેની સામે ભારત જવાબ પણ આપી રહ્યું છે. પણ આ સમગ્ર જે ઘટનાક્રમ છે આ મેલી મુરાદ ચીનની, તે એક તો ગંભીર તો છે જ, પણ આપ કઈ રીતે પડકારના રૂપમાં જોઈ રહ્યા છો વર્તમાન અને આવનાર સમયમાં આપણા માટે? જો હું મારું મગજ અમદાવાદમાં જ રાખીને વિચારું તો કઈ પડકાર જ નથી. ચીન બિચારું આપણી સાથે વેપાર કરે છે, એટલે આપણે જો એને ધારીએ તો વેપાર બંધ કરી દઈએ અને ચીનનો બધો આમ તેમ રફે દફે થઈ જાય. આવું માનવા વાળા આપણે છીએ.
હવે એ વચ્ચે મને લાગે છે કે આજના પ્રશ્નને જો આપણે સારી રીતે સમજવો હોય તો ચીન શું છે અમુક મુદ્દે એ સમજવું પડે. પહેલી વાત કરીએ કે અત્યારે ચીન અને ભારતના સંબંધો કેવા છે. ઘણા લોકો એમ કે છે આપણે કોઈ પણ નાનું અમથું ખખડધૂસ સબમરીન એડ કરીએ અને આપણે ગૌરવ છે કે સબમરીન આપણા ત્યાં આવ્યું, પણ એટલા સુધી આપણે જો માન્યતા રાખીએ તો ચાલે. આપણા ત્યાં તો માધ્યમો પેલી હેડલાઇન બાંધે છે કે આજથી સબમરીન ભારતીય નૌસેનામાં જોડાયું, ચીનના પેટમાં તેલ રેડાયું. ચીનના પેટમાં તેલ રેડાયું કઈ નથી, એની જવાબો આગળ જતા આપીશ. પણ એ આપણા માટે ચેલેન્જ ઉભી થઈ તેની ચિંતા નથી કરતા. એટલે સરહદે તંગદિલી વચ્ચે ભારત અને ચીનનો વેપાર 15% વધીને $31 અબજ થયો. એટલે આ જે ચીની માલના બહિષ્કારની વાત છે એમાં બહુ જ હજુ કઈ નીકળતું નથી. અને ચીનના પેટમાં તેલ રેડાય એવું તો નીકળતું નથી. અને આમે આપણા ત્યાં તેલ મોંઘું છે, પછી ચીનને શું કરવા આપવું આપણે? એટલે આ જે ચીન હવે આપણો મોટામાં મોટો ટ્રેડિંગ પાર્ટનર છે. અને વ્યવસાય અને કુલ આયાત નિકાસની દ્રષ્ટિએ જોઈએ તો છેલ્લે આપણે 2017-18 થી શરૂ કરીને 21-22 એટલે 5 વર્ષમાં આપણું ટ્રેડ બેલેન્સ એટલે ચીનને આપણે આપ્યું ને આપણે એની પાસેથી લીધું એનો તફાવત $172 બિલિયન રહ્યો છે. $172 બિલિયન અથવા 172 અબજ રહ્યો છે. ઉપરના નાના મોટા આંકડા મિલિયનમાં આવે એટલે હું ગણતો નથી, પણ આપણો સતત વધતું જાય છે. જે ટ્રેડ બેલેન્સ નેગેટિવિટી ઇઝ ઓન ઇન્ક્રીઝ. તમે અને વિકાસ અને એમાં ફાળો ચીનનો એ પણ વધતો જાય છે. અત્યારે 11.66%માંથી વધીને ક્યારેક એ 12.59% 2020-21માં અને 21-22માં એ પાછો ફરતો પહોંચ્યો 11.32%. એના શેરની વાત પાસે ગ્રોથની વાત છે, પણ ફાળાની વાત કરીએ તો 35.13% પહોંચ્યો. એટલે આ આપણો ચીન સાથેનો વ્યાપારની વાત છે. અને એને કારણે આપણે જો વ્યાપારની જ એટલી વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં ભારતનો હિસ્સો એ લગભગ 0.5% છે અને ચીનનો ક્લોઝ ટુ 19% છે. એટલે આમાં ક્યાંય સરખામણી થાય એવું નથી. તમે તમારા દુશ્મનને જાણો, જો ચીનને દુશ્મન ગણતા હો તો એને પ્રમાણિકતાપૂર્વક એને ભૂલવવો જોઈએ. એમાં કઈ ગભરાઈ નથી જવાનો, પણ વાસ્તવિકતા તમને ખબર હોવી જોઈએ કે કેમ આવું થાય છે. હવે સંરક્ષણ બજેટની વાત કરીએ આપણે. ભાઈ પ્રવીણભાઈએ વાત કરી કે ચીન આવું કરે છે, પેલું કરે છે, આપણી પાસેથી લઈ લે છે પછી નથી. પહેલી વાત, આપણી ચીનની વચ્ચે શરૂઆતથી જ સરહદનો વિવાદ રહ્યો છે. ચીને ક્યારે પણ બ્રિટિશરો હતા, વિશ્વ થયું એ પછી આ જે મેકમોહન લાઈન જે છે અડધી બાઉન્ડ્રી, ચીને એને માન્યતા નથી આપી. ચીન વળગી રહ્યું છે એકચ્યુઅલ લાઈન ઓફ કંટ્રોલ, જે દેશ જ્યાં છે ત્યાં. એટલે આ પહેલો મુદ્દો છે. અને એની આડ હેઠળ ચીન શું કરે છે કે થોડું આગળ આવી જાય પછી ત્યાં થોભી જાય, પછી કે હવે આ એકચ્યુઅલ લાઈન ઓફ કંટ્રોલ આ છે. એટલે એની દલીલોનો કોઈ અંત આવતો નથી. એટલે ચીનની પાસે સંરક્ષણ બજેટ કેટલું છે, કારણ કે આપણે વારે ઘડીએ ચેલેન્જ ફેંકતા આવીએ છીએ. અને મને કોઈ શંકા નથી આપણી પાસે વિશ્વનું શ્રેષ્ઠ મિલિટરી છે, પણ એને તમે કંઈક આપશો તો એ લડશે. તમારી પાસે જો હથિયારો નહીં હોય, લેટેસ્ટ ટેકનોલોજી નહીં હોય તો આપણે આપણા બહામૂલા જવાનોને જોખમમાં મૂકવાનું કામ કરવાની જરૂર ખરી? એ પ્રશ્ન થવો જોઈએ. તો અમેરિકાનું સંરક્ષણ બજેટ છે એ 58.5 લાખ કરોડ, ચીનથી 3 ગણું છે. ચીનનું છે 17.48 લાખ કરોડ રૂપિયામાં છે આનો, અને ભારતનું છે 5.25 લાખ કરોડ રૂપિયા. એટલે અમેરિકાના સંરક્ષણ બજેટ કરતા ભારતનું સંરક્ષણ બજેટ લગભગ 11.5 ગણાથી ઓછું છે.
અને ચીનનું સંરક્ષણ બજેટ આપણા સંરક્ષણ બજેટ કરતા લગભગ 2.5% કરતા થોડું વધારે, એટલું વધારે છે. એટલે પહેલી વાત તો એ કે ગોળ નાખો તેટલું ગળ્યું થશે. તમારે આધુનિક શસ્ત્રો જોઈશે, તમારે મિલિટરી રિલેટેડ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરવાનું છે. તો આપણું જે આર્મી છે અથવા તો નેવી છે કે એરફોર્સ છે, દે આર ધ બેસ્ટ ઓફ ધ અવેલેબલ પીપલ ઇન ધ વર્લ્ડ એનીવેર. પણ એને તમે ત્યાં મરવા મોકલો છો નોટ છે. તમારી પાસે પણ લેટેસ્ટ વેપન્સ, લેટેસ્ટ ઇક્વિપમેન્ટ હોવી જોઈએ. અને એ એવું નથી કે ભારત એનાથી અજાણ છે. ભારતે એ એક્વાયર કરવાની શરૂઆત કરી છે. પણ એવું છે કે એ થોડું આગળ વધે ત્યાં પેલા અમેરિકા અને ચીન ક્યાંય આગળ વધી જાય. એટલે આમ લાખ કરોડ રૂપિયામાં જોઈએ તો અમેરિકા, ચીન, રશિયા અને પછી ભારતનો નંબર આવે. બ્રિટન એ લગભગ ભારતના સરખું છે, પણ બ્રિટન કદની દ્રષ્ટિએ આવું ગમતું છે. એટલે આપણે આપણા કદની દ્રષ્ટિએ જોઈએ તો ચીન સાથે જોઈએ એની સરખામણી તે વધારે યોગ્ય છે. કદાચ આપણી સરહદ પણ જે વલ્નરેબલ બાઉન્ડરીઝ કહેવાય એ પણ વધારે છે. એટલે આ મુદ્દે આપણે સચેત રહેવું જોઈએ. રશિયા તેના જીડીપીનો 4.26% સૈન્ય પર ખર્ચ કરે છે. ભારત 2.88% કરે છે. અને જાપાન ફક્ત 1% ગઈ, પણ એમાં યુનાઇટેડ સ્ટેટ્સનો રોલ મોટો છે એટલે એને સીધું નહીં લઈ શકાય. ઓમાન તેના જીડીપીનો 10.87% સૈન્ય પાછળ વાપરે છે. અને આપણા બંને પાડોશીઓ પાકિસ્તાન એ 4.2% 2021માં, અને અમેરિકા 3.77%, ભારત 2.88% અને ચીન 1.75% એ પોતાના સંરક્ષણ બજેટ તરીકે જીડીપીના વાપરે છે. એટલે લગભગ આપણું સરખું છે. એટલે આ ચીન એ કરે છે શું, તો એની એક વાત બહુ સ્પષ્ટ છે કે શરૂઆતથી દે આર એ નોન રિલાયબલ લેવલ. એ પોતાના આપણા પાડોશી તરીકે તમે વિશ્વાસ ન રાખી શકો. એના પ્રમુખ આવે, વડાપ્રધાન આવે, અહીંયા પંચશીલના સિદ્ધાંતોની દોહાઈ દેવાય, કબૂતર ઉડાડાય અને પછી હુમલો પણ કરે. એના કારણો જે હોય તે. સિમિલરલી અત્યારે ડોકલામ ની વાત કરીએ કે ગલવા કે શ્યોકની વાત કરીએ, પણ એ તો નાના મોટા પેચીસ છે. આખું ને આખું અરુણાચલ પ્રદેશને ગળી ગયું છે ચીન. તો એ પાછું આવશે મને લાગતું નથી આવે, કારણ કે ત્યાં હવે તો ચીને પોતાની વસાહતો પણ બનાવવા માંડી છે અને 8 ગામના નામ પણ ચાઇનીઝ નામ કરી નાખ્યા છે. એટલે અરુણાચલ પ્રદેશ મોડા વહેલા ગયેલું સમજવાનું, સિવાય કે તમે ચીનને હરાવો, ચીન શરણે આવે અને શરણાગતિમાંથી પછી મુક્તિ મેળવવા માટે એ આપણને આ બધું આપી દે. પણ એ તો વો દિન કહા કે અમારે પામે જુતિયા. એટલે એ શક્ય દેખાતું નથી. સેકન્ડ થિંગ, તમારું જે હમણાં પણ ચીન સાથે યુદ્ધ થયું, વી આર નેવર ફોલિંગ બિહાઇન્ડ એઝ ફાર એઝ ધી હોસ્પિટાલિટી ઇઝ કન્સર્ન. એ વખતે પણ શી જિનપિંગ અહીં આવ્યા. શી જિનપિંગ બીજી વાર દક્ષિણ ભારતમાં ગયા. બહુ સરસ મજાની વાતો થઈ. પણ એ બધી સરસ મજાની વાતો થયા પછી પરિણામ એ આવ્યું કે ચીને આ બાજુ જે સરહદો છે નોર્થ ઇસ્ટર્ન વેલ્થમાં એને જાગતી કરી દીધી. એટલે એક બાજુ પાકિસ્તાન, એક બાજુ ચીન, એક બાજુ બહુ સારા સંબંધો ના હોય એવું નેપાળ. હમણાં ચીન આપણે શ્રીલંકા સાથેના સંબંધો સુધરવા જોઈએ, કારણ કે આપણે શ્રીલંકાને સારી એવી મદદ કરી છે પાડોશી તરીકે. બાકી બધા જ પાડોશીઓ એ ભારત સાથે ના બને. એના વિવિધ કારણો છે, આપણે અત્યારે ચર્ચામાં નથી કરતા. ચીન સાથે આપણે નથી બનતું એ વાત પહેલી સમજવી જોઈએ. ચીન આપણા કરતા ખૂબ મોટો દેશ છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ અને આવડતની દ્રષ્ટિએ. ચીન કેટલીક વસ્તુઓ જે આપણને આપે છે એ ના આપે અને એનો બહિષ્કાર કરી દઈએ તો શું થાય? તો એક તો એક્ટિવ ફાર્મા ઇન્ગ્રેડિયન્ટ્સ આપે છે ચીન. એ જો બંધ કરી દે ચીન તો આપણા ત્યાં વિટામિન્સ અને એન્ટીબાયોટિક્સ બનતા લગભગ બંધ થઈ જાય.
ત્યાર પછી સર્ક્યુચરી આપે છે, કંટ્રોલ સર્ક્યુચરી ઓફ ધ ઓટોમોબાઈલ્સ, એ 25% કિંમત જેટલી થાય ઓટોમોબાઈલની, એ ચીન પાસેથી લઈએ છીએ આપણે. બંધ થઈ જાય તો ઓટોમોબાઈલ ઉત્પાદન એ ઠપ થઈ જાય. ત્યાર પછી સાયકલ, તમને જાણીને નવાઈ લાગશે કે આપણા ત્યાં જે સાયકલ બનાવે છે હીરો કે જે કોઈ, એ સાયકલમાં 20% પાર્ટ્સ એવા ક્રિટિકલ પાર્ટ છે કે જે ચાઇનાથી આવે છે, એટલે સાયકલ પણ ન બની શકે આપણે. ત્યાર પછીની વાત છે કે ઇલેક્ટ્રોનિક સર્ક્યુચરી, એટલે તમારી નોટબુક છે કે બીજા નાના મોટા ઇલેક્ટ્રોનિક ગેજેટ છે, એમાં મોટાભાગે ચીનની સર્ક્યુચરી વપરાય છે. અને સ્માર્ટફોનમાં ચીન ઇઝ ડોમિનેટિંગ એઝ ફાર એઝ ધી ઇન્ટરનલ સર્કિટ એન્ડ અધર થિંગ્સ આર કન્સર્ન. એટલે આ આપણી બધી આપણા સામે જેને આપણે લડવાનું છે એની આ તાકાત છે. એટલે કઈ તાકાત છે એટલે કઈ ગભરાઈને ઘરમાં ના બેસી જવાનું, પણ we must be aware about what are we talking and we must prepare for it. We must properly arm our forces and then whatever action we want to take, we should take. કેટલીક રાજકીય બિનજવાબદાર વાતો પણ બહુ સારા નહીં કહેવાય એવા સંબંધોને ભડકાવાનું કામ કરે છે. પણ એ મને લાગે છે બીજા મારા સાથીઓ માટે છોડું છું, નહીં તો પછી બીજા રાઉન્ડમાં આપણે કવર કરી લઈશું. પ્રવીણભાઈ. જી સર. ઉત્પલજી, જે વ્યાસ સાહેબે વાત કરી, એક તો બજેટની કમ્પેરિઝન પણ કરી, સૈન્યની બજેટ, ડિફેન્સનું બજેટ. બીજું તેનો ભૂતકાળની પણ વાત કરી. જે સાહેબે વાત કરી કે લોકસભામાં જે આંકડાઓ રજૂ થયા એ મુજબ અરુણાચલની તો ખાસ વાત કરી કે નામકરણ પણ અમુક ગામોનું કરી દીધું. હવે જેટલો વિસ્તાર જે છે ટોટલ ચીને ભારતનો 43,180 ચોરસ કિલોમીટર વિસ્તાર પર કબજો કર્યો છે. હવે ચીને અક્ષાય ચીનના આપણે જે કેસમાં જે છે કે પાકિસ્તાને ગિફ્ટ કરી દીધું, એ પણ એના પર પણ પોતાનો દાવો છોડવા તૈયાર નથી. અને 3,488 કિલોમીટરની જેટલી લાંબી સરહદ છે તેને પણ એ માનવા તૈયાર નથી કે 2,000 કિલોમીટર જેટલી જ સરહદ છે. ઉપરથી રોજે રોજ ઉત્પલજી આપણી જે આવતી સરહદ પરથી આવતી અપડેટ્સ કેટલી પડકારજનક, અને સાથે વ્યાસ સાહેબે જે વાત કરી આપણે ઇન્ક્રીઝ કરી રહ્યા છીએ ડિફેન્સમાં, તેના તોડ માટે આપણે જે કંઈ પણ ખૂટી રહ્યું છે આગળ વધારી રહ્યા છીએ, છતાં પણ આપ કેટલો મોટો આ પડકાર માનો છો આ ચીનની મેલી મુરાદને? See, Praveenbhai, the financial and economical aspects, જયનારાયણભાઈએ બહુ સરસ રીતે, એમણે, ડેલિબ્રેટ કર્યું છે, અને એ બધી વાત બિલકુલ સાચી છે. પણ એક વસ્તુ સમજવાની જરૂર છે, અને દેટ ઇઝ, નેશન અને માણસ અને હ્યુમન બીંગ, એ બંનેની લાઈફની અંદર there are certain, opportunities that come. And when you miss out the opportunities, it becomes a case of missed opportunity. માટે 1980 ની અંદર હું હંમેશા કહું છું કે જે દેશ હિસ્ટ્રી ના જાણે અને હિસ્ટ્રી ના સમજે, અને એમાં પણ મિલિટરી હિસ્ટ્રી ના સમજે, એ દેશે હંમેશા પસ્તાવાનો વારો આવે છે. સો યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધી રાઇઝ ઓફ ચાઇના. અને તમે જ્યાં સુધી એ દેશને રાઇઝ ના સમજો ને એના દેશે જે રીતે પરિશ્રમ પાડીને અને પસીનો પાડીને જે રીતે કાવા દાવા કરીને અને જે રીતે ડિપ્લોમસીને પોતાની સાઈડે ટ્વિસ્ટ કરીને જે આગળ આવ્યા અને પોતાનું નામ બનાવ્યું, એ બહુ જાણવાની જરૂર છે. 1980 ની અંદર ધ જીડીપી ઓફ ઇન્ડિયા એન્ડ ચાઇના વોઝ ઓલમોસ્ટ સેમ. Yes. And therefore, they both started from the same ladder. But China made it a point that they will circumvent all the kind of problems that come in building of the comprehensive national power. And a comprehensive national power is not only defense budget or defense equipment or defense technology, because it ultimately flows from the comprehensive national power. એના જે subset છે, they are, the manufacturing, production capacity, national sustenance, defense strategy, national strategy, and to take care of the external threat through the, right dealing of the foreign policy. Now, these are the issues on which, China એ કેટલા કડવા ઘૂંટડા કરી દીધા. એને humiliate, કર્યા તો humiliation સહન કર્યું. કિસિંજર અને નિક્સનને એને પોતાની સાઈડે લઈ પાકિસ્તાનનો યુઝ કરી, અને આજે પ્રવીણભાઈ, you ask any historian or any strategist, they all will say, or any military analyst, કે આજે જો ચાઇના જે કઈ સ્થિતિમાં છે એનો જો ખરેખર મોટામાં મોટો બ્લેમ જો કોઈએ લેવો જોઈએ તો that is on United States of America.
If China would not have been today what is China, if America had not supported in the Nixon-Kissinger era. તમને યાદ છે કઈ રીતે in a surreptitious manner Nixon and Kissinger they were whisked away via Islamabad to Beijing, and how they were, the handshake, the handshake took place, and how China was considered a strategic ally, because at that time the only consideration was to suppress Russia, or that time the Soviet Union. So now they use China to suppress, Soviet Union and Russia, and now they are using the same tactics against Russia and China, and they are using, India by, taking them in the court and saying that you are an inseparable partner and you are the largest democracy of the world, and we both have a same path to go on, and we must travel on the same path, and we must remain together. But you continue to buy weapons from us and strengthen our economy, whether it is UK, USA or anybody else. Because ours, the military industrial complex, જો એ પડી ભાંગ્યું તો અમેરિકાની ઇકોનોમી will be nowhere. Therefore તમે બધું કરો, એનો કોઈ વાંધો, ઓઇલ ખરીદો, ઓઇલ વધારશો નહીં એનો ખરીદવાનું, પણ તમે જે તમારો ડિફેન્સ જે એની પર ડિપેન્ડન્સ છે રશિયા પર, એ ધીરે ધીરે ડાયવર્ટ કરીને તમે અમારી પાસે આવો અને અમે તમને બધું આપીશું અને અમને બિલિયન્સ ઓફ ડોલર અમને આપતા રહો. So this is essentially what America has come to. So now China, unless and until you understand the rise of economic power of China, and how on a PPP basis China today has already surpassed America. And in terms of absolute economy, if you see, China is almost now number 2 at 19 to 20 trillion dollar economy. So this is where the problem lies. Jainaran bhai barabar કહ્યું કે ડિફેન્સ બજેટ આપણા કરતા they use 5.8% of the GDP. Fine, that is correct. પણ તમે 19 trillion ના 5.8% લો અને 3 trillion ના 2.5% લો. Now see the mathematics, work it out, and the whole game will be up in front of you. Now in which way you can match the massive defense potential of the superpowers of the world? You cannot. And today the defense procurement or defense purchases per se, any basic cost is going up and up and up. Are you realizing today one missile, the guided missile destroyer, it will cost you nothing less than about 1,800 crores of rupees. One submarine will cost you 900 to 1,000 crores of rupees. One frigate will cost you 750 crores. એરક્રાફ્ટ કેરિયરની વાત તો જવા દો ને, આપણે જે વિક્રમાદિત્ય અને જેવા બધા લાઇટ એરક્રાફ્ટ કેરિયર ખરીદીએ છે, તો that will cost you somewhere to the tune of 20 to 22,000 crores, but it is still nothing in the terms of massive potential when you compare with the Russian or France or the American aircraft carrier and the massive naval might they carry on their decks, including E2C, Hawkeye and Evox and all that they can operate. So what are we talking? We are, we are saying we have become superpower, but in no way unless you I've been saying all the time, unless you find finances for your defense sector, unless you increase your comprehensive national power, unless you increase your economy from 3 to 5 trillion dollar to begin with in a time bound manner, and unless you reduce your the dependence on the foreign purchases which is done in the foreign exchange, I am sorry, you cannot match up with China. Let me tell you, ghanaને નહીં ગમે, but these are realities of life. Secondly, you have to understand that I want to put insert one the hypothesis. Imagine if Russia and Ukraine, when they went to war, if Ukraine was a nuclear power, what would have been the situation? Would Russia had the guts to go into Ukraine with a nuclear power at the disposal of Ukraine? The answer is probably no. There are n number of military papers and naval papers written in the higher institutions of military learning, like War College and all that we have attended, that in case if Pakistan was a nuclear power in 1971, would we have achieved the Bangladesh separation? The answer, this is a debatable issue. You can debate on either way because there are no perfect answers. But the fact of the matter we have to realize today, and China also realizes, that India is a nuclear power which cannot be forgotten.
or forgiven. They have to take that into their strategic consideration. So what is the best way out? Why China is doing that salami slicing or slowly incrementally creeping technology or the diploma or the strategy that they are adopting, and slowly they are embarking upon and galloping the territory of the surrounding countries. There is a reason for it. You see, now, a power like China, once is, has made that creeping invasion on the land or the territory, and is now sitting on it. Now, the crux of the matter will be that this is my territory. Now the onus lies on you to displace him from that territory. Now, does it suit you at this point of time to go to war with China or a power with China? Of course, there will be a bloody conflict. Of course, you will give them a bloody nose. Of course, we will also get a bloody nose. But will that terminate into a stalemate? And if it terminates into a stalemate, what have you achieved? If you cannot achieve the end game, if you cannot, achieve the, center of gravity to be turned into your side, why did you go to war? Take the case of Putin. That is what everybody will ask Putin. That if you cannot change the center of gravity in Russia-Ukraine war, or neither you could destabilize Europe, nor you could pose any problem with the major part of the Ukrainian territory, why did you go to war? And that is why he is desperate. That, to say to the Russian people and to the world that Donbass and Luhansk and Mariupol and Odessa is in my control. And therefore I have achieved something. And there has to be a face-saving formula that needs to be worked out. But when there is a nuclear dynamics coming into a conventional warfare, the whole, Praveen bhai, the ball game changes. And you have to realize then either side will not cross a particular red line. Because how Mr. Putin told America that don't venture out. If you do something, the Third World War will be a nuclear war. And people have to take him seriously. Similarly, if tomorrow China crosses the red line, India has to simply say that. That look, don't cross your line. If you do that, you will burn your fingers very badly. And China knows that way. And therefore, in today's world, when two nuclear powers are neighbors, and I'm telling you this, you mark my words, viewers must understand that. No two nuclear powers, forget about nuclear neighbors, no two nuclear powers have ever gone to war with each other in the history of mankind. And we are besotted in between two nuclear armed neighbors. One side Pakistan and one side China. એ તો ઉત્પલભાઈ ચિંતા છે. આપની વાત આગળ કમ્પ્લીટ કરજો. અમુક મર્યાદાઓ છે, મારે બ્રેક લેવું પડશે. બહુ સારી વાત પર આવીને આપણે અટક્યા છીએ. ન્યુક્લિયર પાવરની વાત થઈ રહી છે. ચીન અને પાકિસ્તાન સાથે આપણી જે સ્થિતિ છે અથવા તો ઇકોનોમિકલી મજબૂત થવાની વાત છે, બધું બ્રેક બાદ સમજીશું. અને ડોક્ટર આરાધના તલવાર પાસેથી ચીનનું થોડું બેકગ્રાઉન્ડ અને ઇતિહાસ પણ જાણીશું, જે વિસ્તારવાદી નીતિ શરૂઆતથી ચલાવતું આવ્યું છે. વધારે ઊંડા ઉતરશું. ચીનની મેલી મુરાદ પર ચર્ચા ચાલી રહી છે. ચર્ચા બાદ હવે આગળ વધીએ. ડોક્ટર આરાધના તલવાર આપણી સાથે છે, પણ તે પહેલા ઉત્પલભાઈ આપણી સાથે છે અને વાત કમ્પ્લીટ નહોતા કરી શકી આપણે, અનફોર્ચ્યુનેટલી જે સમય મર્યાદા પ્રમાણે બ્રેક લેવાનો હતો. ઉત્પલભાઈ, આપ ન્યુક્લિયર પાવર્ડ નેશન અને નેબર વાળી વાત ચાલતી હતી. આપની વાત કમ્પ્લીટ કરો અને બાદમાં આપણે ડોક્ટર આરાધનાબેન તલવાર પાસેથી જઈશું અને થોડું વધારે ઇતિહાસ પર પ્રકાશ પાડીશું કે કઈ રીતે વિસ્તારવાદી નીતિ સાથે આગળ વધતું આવ્યું છે અને વધી રહ્યું છે ચીન. પ્રવીણભાઈ, હું તો જસ્ટ ખાલી I will take 1 or 2 minutes. I will not take time of આરાધના બેન. So therefore I'll quickly finish it off. હું જે કહેવા માંગતો હતો કે જ્યારે when the nuclear dynamics in a conventional warfare and when a overlapping starts taking place, the father figure of the nuclear doctrine, Dr. Raja, Ramanna and our side, the General Sundarji, Krishna Swami Sundarji, he used to say that he has taught us the nuclear warfare, and he used to say that if the less is sufficient, more is not required. Therefore, it is not that whether you are a small nuclear power or a large nuclear power. Nuclear is nuclear, and that is deterrence, and deterrence must prevail. And therefore, n number of the conventional superiority, it does not matter when there are two nuclear powers. But conventional superiority do matter when there is no nuclear overlapping.
And therefore you can, bulldoze your way through, you can bully them around, you can, bombard them the way you want it. But if the other side is nuclear enabled, he cannot. He will draw a red line and he will not let you do all these kind of things. And that is what we have to understand. So what does China do in this kind of situation? When he knows that he has to deal around with an Asian neighbor, which is fully nuclear armed, but he can, in due course of time, he can challenge the authority of China in Asian region and thereafter with the world powers. And when he has become a member of the Quad, and he, South China Seama avi, and ena baana kakadawa tayyar છે. So what will he do? He will make sure that, your life is miserable. He will take તમારા પાડોશીઓને તમે એમાં એને ઉકસાવી અને એને તૈયાર કરશે. એની આગળ તમારું તમને ત્યાં આગળ ઓક્યુપાઈડ રાખશે અને માટે પાકિસ્તાન, ગ્વાદર, મોરિશિયસ, સેશલ્સ, બાંગ્લાદેશ, નેપાલ, મ્યાનમાર ત્યાં બધે એના બેઝીસ ઉભા કરશે અને he will keep you occupied. ગુજરાતીની કહેવત છે ને, લંગસ્યુ લડાવે રાખ, એને એંગેજ રાખ, એમાંથી એને બહાર ના આવવા દે ઇન્ડિયન ઓશન રિજિયનમાંથી, જેથી કરીને સાઉથ ચાઇના સીમા ના આવી શકે અને ઇકોનોમિકલી ડ્રેન હિમ આઉટ. અને મેક શ્યોર ધેટ પાકિસ્તાન ને પીઓકે ઓક્યુપાઈડ કાશ્મીર ઉપર જે આપણું કોન્સન્ટ્રેશન હતું એને બે સરહદ ઉપર ડિવાઈડ કરી અને લોંગ ટર્મની અંદર એને ઇકોનોમિકલી બંને સાઈડે મિલિટરી કેપેબિલિટી એને એનહાન્સ કરાવો કે જેથી કરીને જ્યારે ઇકોનોમી નથી સ્ટ્રોંગ ત્યારે મિલિટરી કેપેબિલિટી ને મિલિટરી આર્સેનલમાં એને વધારે પૈસો ખર્ચાવો કે જેથી કરીને વોર વેસ્ટેજ રિઝર્વ WWR જેને કહેવાય નેશનલ સસ્ટેનન્સ to undertake a prolonged war. આ એક શબ્દનો અર્થ છે અને માટે when you don't have a national sustenance for a prolonged war because you are not manufacturing armaments and technological savvy equipment yourself, you are dependent on somebody else. જ્યારે China is building his own fighters, own frigates, own submarines, own tanks and everything else. So somehow we have missed the opportunity, but it is still not late. And that is what I'm trying to tell you, that to tackle China, only way out is to build your comprehensive power, be economically strong, and have more money flowing out of that economy for your defense budget. And be a military might and economic might, and with the combined might, take on China in due course of time. But unfortunately, જે જયનારાયણ ભાઈએ કહ્યું exactly એવું થશે કે by the time હવે 30 વર્ષનો ગાળો છે એ ઘણા વાણા વાઈ ગયા છે અને માટે by the time તમે you become સક્ષમ, the Chinese economy will also grow from $19 trillion to maybe $29 trillion unless something drastic takes place. અને world geostrategic scenario માં આવું થતું હોય છે અને maybe there could be China will face a fall down. પણ ચાઇના અને રશિયા are the two powers, they are known, historically they are known કે જે જ્યાં ઘૂસે છે એ કોઈ દિવસ પાછા નીકળતા નથી, એમને કાઢવા પડે અને એ પોતે જાતે કોઈ દિવસ એમાં એ વેકેટ કરી અને પાછા નથી જતા. રશિયા માટે અફઘાનિસ્તાન વોઝ જસ્ટ એન એક્સેપ્શન અને એ સિવાય તમે રશિયન્સ from the civilization point of view or Chinese civilization point of view 50-100 વર્ષના ઇતિહાસ વાંચો, મિલિટરી હિસ્ટ્રી વાંચો, once they have gone into any territory they have never vacated that. They've occupied that and they've converted that into their own territory. This is the reality of life. Gorbachev was the only, the Russians, they call him an idiot. And the Europeans, they call him a fool. That by putting him on the cover magazine of the Time magazine, they played around with him and they fooled him and they made sure that he signed on a dotted line whereby he gave a freedom to all these small East European countries, Lithuania, Bulgaria, Czechoslovakia, Poland, and Moldova and all that. And now they are in NATO countries and they are posing problem for Putin. And now it is dealt on Putin how to reclaim the national honor by taking on one by one and make sure the last word of Putin, please don't forget. He has said in front of the national camera that Zelensky was demanding nuclear armaments and the Ukraine was running the American Department of Defense, supported chemical warfare labs, and I have blasted them up with the thermal devices. So now these are all going to be a big debate, and let's see, claims and counter claims will continue. But you can't lose sight of this fact in a geostrategic scenario. Okay.
धन्यवाद। आराधना जी, मतलब मिलिट्री बजट के हिसाब से, अर्थव्यवस्था के हिसाब से हमें और मजबूत होना पड़ेगा। उत्पल जी ने ये बात कही, लेकिन अब इतिहास की भी बात करें, मिलिट्री इतिहास की बात कही उत्पल जी ने, लेकिन अगर साम्राज्यवादी चीन की अगर बात करें, कम्युनिस्ट पार्टी के बाद तिब्बत पर कब्जा किया, सोवियत संघ के साथ कोरियाई क्षेत्र में संयुक्त राष्ट्र की सेना के साथ लड़ाई लड़ी, 23 जी देशों के साथ चीन का मतलब विवाद चल रहा है। और जो उत्पल जी ने ये भी बात की, नहीं सिर्फ मतलब जमीनी स्तर पर नहीं, सरहद पर नहीं, लेकिन जो रणनीति के हिसाब से चीन आगे बढ़ रहा है, चीनी समुद्र में भी कई इलाकों पर कब्जा कर रखा है। इस चीज में ऐसे छोटे छोटे अतिक्रमण के जरिए चीन यथास्थिति को बदलना चाहता है। कई बार वो इनडायरेक्टली मैसेज दे चुका है। तो ऐसी स्थिति में चीन के इस रवैये को देखते हुए आपके हिसाब से भारत की ओर से क्या कार्यवाही अभी हो रही है या होनी चाहिए? जी, तो आपने जैसे पूछा है कि जो चाइना का रहा है, आई वुड से बिहेव और रिलेशंस विद एक्सटर्नल वर्ल्ड, मैं इस पे एक रीजन और एक कॉन्टेक्स्ट देना चाहूंगी। जब भी आप चाइना की फॉरेन पॉलिसी देखते हैं, फॉरेन पॉलिसी एक्शंस, इट इज वेरी मच लिंक्ड टू चाइनाज नेशनल कोर ऑब्जेक्टिव्स। और नेशनल कोर ऑब्जेक्टिव्स में सबसे इंपॉर्टेंट दो चीजें हैं। वन इज सॉवरेनिटी टू चाइना एंड दूसरा है स्टेबिलिटी। अब आप देखिए कि चाइना राइट फ्रॉम हिस्ट्री ये दो टर्म्स को कैसे यूज करता है टू डिटरमाइन एंड जस्टिफाई इट्स फॉरेन पॉलिसी एक्शंस। अनफॉर्चुनेट बट दैट इज द रियलिटी। आई गिव यू फर्स्ट एग्जांपल, सॉवरेनिटी। सॉवरेनिटी समझा जाता है फ्रीडम फ्रॉम एक्सटर्नल फोर्सेस, लेकिन चाइना के लिए सॉवरेनिटी इज नॉट जस्ट फ्रीडम फ्रॉम एक्सटर्नल फोर्सेस और टेरिटरी, बट ऑल्सो कि चाइना को रिटर्न की जाए दोज टेरिटरीज ओवर विच चाइना हैज नो जुरिस्डिक्शन। दैट इज वन। दूसरा चाइना की सॉवरेनिटी एंगल आती है उनकी फॉरेन पॉलिसी में कि दैट एक तो रिटर्न कीजिए टेरिटरी जिस पे चाइना की जुरिस्डिक्शन नहीं रही है, एंड दूसरा टू इनकम्पास ऑल द टेरिटोरियल डिस्प्यूट्स चाइना हैज विद नेबर्स और डिफरेंट कंट्रीज। तो ये देखिए सॉवरेनिटी कितना इंपॉर्टेंट और किस हिसाब से चाइना की आइडियोलॉजी, और जैसे आपने मेंशन किया कम्युनिस्ट पार्टी ले लीजिए या कंसेक्यूटिव रेजीम जो रही है चाइना में, और खास करके जो करंट रेजीम रही है, इनकी इंटरप्रिटेशन ये कॉन्सेप्ट्स की कैसी हैं और ये जस्टिफाई कैसे कर रहे हैं अपने फॉरेन पॉलिसी एक्शंस जो ये लेते आए हैं। जैसे आपने मेंशन किया इतने सारे देशों के साथ चाइना की डिस्प्यूट्स हैं, चाहे टेरिटोरियल ले लीजिए, मैरीटाइम ले लीजिए। अब दूसरा एक बहुत इंपॉर्टेंट टर्म चाइनीज पॉलिसी मेकर्स यूज करते हैं, स्टेबिलिटी। तो चाइना के हिसाब से जितनी पेरिफेरी है चाइना के सराउंड में, अराउंड द कंट्री, उसमें स्टेबिलिटी बहुत जरूरी है। उधर अगर कोई चेंज आए इन द सराउंडिंग्स, दैट विल इम्पैक्ट चाइनाज कोर। तो इसीलिए चाइना जो एक्शंस, अग्रेसिव बिहेवियर और आई वुड इवन से रिविजनिस्ट बिहेवियर ऑफ चाइना व्हेन इट कम्स टू इट्स फॉरेन पॉलिसी एक्शंस और बिटर रिलेशंस विद इट नेबर्स एंड सबसे ज्यादा हमारे साथ, यहाँ ये दो कॉन्सेप्ट्स जो हिस्टोरिकली चाइना की फॉरेन पॉलिसी डिटरमाइन करते आए हैं, ये बहुत बहुत इंपॉर्टेंट है एंड सिग्निफिकेंट है इस वक्त समझना। क्योंकि चाइना का बिहेवियर, चाइना की फॉरेन पॉलिसी हमें समझना बहुत जरूरी है इससे पहले कि हम ये डिसाइड करें कि इंडिया को क्या एक्शन लेना चाहिए या इंडिया, हाउ शुड इंडिया डील विद चाइना। बिकॉज चाइना इज आवर नेबर, हम अपने नेबर्स बदल नहीं सकते, इसलिए बहुत इंपॉर्टेंट है कि इनका बिहेवियर हमें समझना कि उनका पैटर्न कैसा है। दूसरा मैं देखूं तो चाइना ये सब जो रिलेशंस या कॉन्सेप्ट्स रखता है, इसमें अगर मैं देखूं इंडिया चाइना का जो रिलेशंस है, बायलैटरल रिलेशंस, बहुत कॉम्प्लिकेटेड है एंड कॉम्प्लेक्सिटी से भरा हुआ है। सबसे पहले मैं अगर देखूं इंडिया चाइना रिलेशंस, मैं डिफरेंट लेंस से देखना चाहूंगी। फर्स्ट इज कॉलोनियल स्टेट बिल्डिंग लेंस एंड दूसरा है और एस्पिरेशन फॉर ग्लोबल इकोनॉमिक एंड सोशल जस्टिस। तो जहां बात आती है ग्लोबल इकोनॉमिक एंड सोशल जस्टिस, वहां आप देखिए डिफरेंट इंटरनेशनल प्लेटफॉर्म्स पे इंडिया चाइना हमेशा ऑलमोस्ट सेम पोजीशन लेते हैं। जैसे फॉर एग्जांपल क्लाइमेट चेंज ले लीजिए एंड सच अदर थिंग्स, अभी जो करंटली चला हुआ है यूक्रेन रशिया कॉन्फ्लिक्ट।
बाय डिफॉल्ट आई वुडंट से कि कोई डिसाइडेड है, लेकिन इंडिया चाइना एक बहुत सिमिलर स्टैंड ले रहे हैं इस चीज को लेके। इंटरेस्टिंगली एंड आयरॉनिकली अगर मैं कॉलोनियल स्टेट बिल्डिंग देखूं, वहां आता है हमारा बॉर्डर डिस्प्यूट्स, क्योंकि ये कॉलोनियल एरा से चलता आया है, ये बॉर्डर्स जो इश्यूज हैं चाइना और इंडिया के बीच में, एंड हेंस इंडिया चाइना रिलेशन इज कैरेक्टराइज्ड बाय सिक्योरिटी टेंशंस एंड एट द सेम टाइम इकोनॉमिक एंड ट्रेड रिलेशंस। अब मैं दो वेरिएबल्स को जोड़ूं तो इंडिया चाइना रिलेशन ऐसा है कि वहां एक डी हाइफन लगा हुआ है, डी हाइफनेटेड सिक्योरिटी एंड ट्रेड रिलेशंस। तो अगर आपका एक पैरेलली अगर आपकी सिक्योरिटी बॉर्डर्स पे चल रही है चाइना की तरफ से, या जो चाइना बिहेव करता है एग्रेसिव बिहेवियर, एट द सेम टाइम पैरेलली इंडिया चाइना के इकोनॉमिक रिलेशंस चले हैं, ट्रेड रिलेशंस बरकरार हैं। इनफैक्ट कहने में सुनने में आया है कि इनकी ट्रेड 2021 में भी काफी हुई है। तो आप देखिए कि कितना कॉम्प्लिकेटेड रिलेशन है। और इस दौरान अगर मैं चाइना का बिहेवियर देखूं, जैसे आपने कहा कि उनका इशू रहा है काफी देशों के साथ, एंड आई फील द कॉज बीइंग दैट चाइना के अपने इंटरप्रिटेशंस हैं सॉवरेनिटी स्टेबिलिटी को लेकर, जो उनकी फॉरेन पॉलिसी एक्शंस में रिफ्लेक्ट होता है डिफरेंट कंट्रीज के साथ। अब आप बात करें कि इंडिया इस वक्त कोशिश कर रहा है या इंडिया ने की है चाइना के साथ डील करने की और इस बिहेवियर के साथ, आई वुड से यस, क्योंकि चाइना का एक पैटर्न है जो इंडियन डिप्लोमेसी और फॉरेन पॉलिसी मेकर्स को काफी समझ है। फर्स्ट इज कि चाइना डेफिनेटली जो दोनों देशों के अप्रोचेस हैं टुवर्ड्स बायलैटरल रिलेशंस, ये बहुत डिफरेंट है। चाइना जरूर कोशिश करेगा और कर भी रहा है टू नॉर्मलाइज द बायलैटरल रिलेशंस, एंड जो हमारे बॉर्डर डिस्प्यूट्स है, सिक्योरिटी टेंशंस है, इसको बैक बर्नर रखने में। लेकिन इंडिया इस वक्त कोशिश कर रहा है कि नहीं, हम पहले बॉर्डर डिस्प्यूट्स रिजॉल्व करें एंड देन कम्स नॉर्मलाइजिंग रिलेशंस। सो जैसे आपने ये सेकंड क्वेश्चन पूछा मुझे कि इंडिया की तैयारी है या इंडिया कोशिश कर रही है, जी डेफिनेटली इंडिया कोशिश कर रही है। हिस्ट्री अगर देखें इंडिया चाइना रिलेशंस की, हमारी कितनी भी ट्रेड या इकोनॉमिक रिलेशन स्ट्रेंथेंड हो जाए, लेकिन हमारा जो सिक्योरिटी या बॉर्डर डिस्प्यूट है वो आज तक रिजॉल्व नहीं हुआ है। और हमें अब कोशिश करनी चाहिए कि हम जो चाइना एक ऑलिव ब्रांच एक्सटेंड कर रहा है बाय विजिटिंग इंडिया, हमें अपने बॉर्डर डिस्प्यूट्स रिजॉल्व करने चाहिए, एंड देन वी शुड टॉक 10 other different priority areas in the bilateral relations. Now, अगर मैं देखूं तो इस वक्त फॉर एग्जाम्पल जैसे वो चाह रहे हैं कि इंडिया एक मल्टीलैटरल जो हमारी ब्रिक्स मीटिंग है उसका हम पार्ट रहे। अब मैं देखूं चाइना का एक विजन रहा है वर्ल्ड ऑर्डर को लेके। चाइना हैज ऑलवेज ट्राइड टू चैलेंज द वेस्ट सुप्रीमेसी और द स्टेटस को ऑफ द वर्ल्ड ऑर्डर, एंड वो हमेशा उनकी एफर्ट रही है और अभी भी कोशिश कर रहे हैं। ऑन दी अदर हैंड इंडिया की फॉरेन पॉलिसी बहुत अलग है बिकॉज ऑफ आवर डोमेस्टिक स्ट्रक्चर्स। सो वी डू नॉट चैलेंज एनी वर्ल्ड ऑर्डर, रादर इंडिया इज अ वेरी प्रिंसिपल्ड एंड रिस्पॉन्सिबल रीजनल पावर, जो जिसकी हमेशा हर फॉरेन पॉलिसी स्टैंड प्रिंसिपल स्टैंड रही है। तो ये एक स्टार्क डिफरेंस आता है दोनों देशों की फॉरेन पॉलिसी एक्शंस में, दोनों देशों की अप्रोच जो है एक दूसरे को लेकर, एंड जो इंटरनेशनल वर्ल्ड ऑर्डर है। इसीलिए चाइना आजकल बहुत कॉमनली रेफर किया जा रहा है एज एन अग्रेसर और अ रिविजनिस्ट स्टेट और हैविंग अ फॉरेन पॉलिसी दैट इज वेरी ट्रेडिशनल कंजर्वेटिव, व्हेयरएज इंडिया की फॉरेन पॉलिसी बहुत अकोमोडेटिव है। इसीलिए इंडिया अभी भी कोशिश कर रहा है, एंड इंडिया हैज बीन एक चेंज जो इंडिया की फॉरेन पॉलिसी में इस वक्त आया चाइना को लेके इज, आई फील, मेरा मानना है कि इंडिया थोड़ा सा डेफिनेटली ज्यादा एम्फसाइज कर रहा है। इंडिया इज एम्फसाइजिंग द पॉइंट, क्योंकि पास्ट में अगर मैं देखूं फॉर एग्जांपल जैसे डोकलम मेंशन हुआ है 2017 में जब बॉर्डर स्कर्मिशेस हुए थे, अगस्त 23 को और अराउंड अबाउट 28 अगस्त 2017 दोनों कंट्रीज ने डिसाइड किया डिसएंगेजमेंट करना, क्योंकि सितंबर में ब्रिक्स समिट थी जिसके लिए चाइना चाह रहा था कि इंडिया पार्ट रहे,
Okay. जो इंडिया ने पार्टिसिपेट किया, एंड तुरंत आफ्टर दैट सबमिट फिर से चाइना रिज्यूम्ड बॉर्डर skirmishes, started constructing heavy military construction and infrastructure at the border. सेम पैटर्न मैं इसको कंपेयर करना चाहूंगी इस वक्त, जहां की आपकी एक तरफ से सेना तैनात है बॉर्डर पे, हमारा इस वक्त बॉर्डर बहुत टर्मोइल में है. देयर इज हेवी इंफ्रास्ट्रक्चर कंस्ट्रक्शन बाय चाइना. आप देख लीजिए रिसेंटली मोबाइल टावर्स तक कंस्ट्रक्ट किए हैं चाइना ने नियर टू नेक्स्ट टू बॉर्डर एरियाज. लेकिन एट द सेम टाइम चाइना इज टॉकिंग अबाउट इंडियाज पार्टिसिपेशन इन द ब्रिक्स समिट. अब मेरे को ये डिप्लोमेसी, इंडिया की डिप्लोमेसी का और मानना जायज है कि आप पहले अपनी बॉर्डर डिस्प्यूट्स रिजॉल्व करो इंडिया के साथ, talk about consultation, dialogue mechanism, talk about peaceful resolution of the border. Okay. And तो उसके बाद जो आपके प्रायोरिटी एरियाज हैं बायलैटरल रिलेशंस में, उस पे हम फिर आएंगे, उस पे हम फिर रिजॉल्व करेंगे या बातचीत करेंगे. तो मुझे लगता है कि यस, इंडियन डिप्लोमेसी यस नीड्स टू डू लिटिल मोर, लेकिन हमने कोशिश की है शुरू अपने बिहेवियर में टुवर्ड्स चाइना, क्योंकि हम समझते हैं, अब तक तो समझ आ ही चुकी है, चाइना का एक पर्टिकुलर पैटर्न है जिस हिसाब से वो बिहेव करता है व्हेन इट कम्स टू bilateral relations, wherein it kinds of stark separation between economic and trade ties and security ties. Security ties, by that I mean border tensions. So China can continue strengthening economic and trade ties with India without resolving border disputes. लेकिन मुझे नहीं लगता इंडियन डिप्लोमेसी या पॉलिसी मेकर्स इस वक्त मूड में है कि हम बॉर्डर डिस्प्यूट्स के विदाउट हम आगे जाके अपनी इकोनॉमिक या एनी अदर फोरम और एंगेजमेंट्स हम करें. सो ये मेरा मानना है. दिस इज हाउ आई लुक एट इट ऑफ चाइनाज बिहेवियर, एक्सटर्नल रिलेशंस, बॉर्डर डिस्प्यूट्स एंड इंडिया टुवर्ड्स इंडिया, जो चाइना की अप्रोच रही है एज एन एग्रेसर. सो इसके पीछे ये आइडियोलॉजिकल प्रिज्म है. ओके, ધન્યવાદ. વ્યાસજી પાસે આવું, પણ વ્યાસજી પહેલા ઉત્પલભાઈ પાસે, કેમ કે બ્રિક્સનો ઉલ્લેખ થયો તો વ્યાસજી એ પણ આપણે જરૂરી છે. ઉત્પલભાઈ, બ્રિક્સનો ઉલ્લેખ કર્યો, હવે જે ભૂતકાળ જે છે આપણો, આપણે જે ભૂતકાળમાં મતલબ 2017માં પણ બ્રિક્સ સંમેલન યોજાયું હતું, અને એ પહેલા આપણે જાણીએ છીએ કે જે વિવાદ થયો સરહદે શાંતિ સ્થાપવા માટે, એ બ્રિક્સ પહેલા ડોકલામ વિવાદ ઉકેલાયો હતો. આ વર્ષે પણ 14મી બ્રિક્સ સમિટ ચીન યજમાની કરવા જઈ રહ્યું છે. શું ચીન તે પહેલા ભારત સાથે સંબંધ સુધારવા માટે માગે છે અને પીએમ બ્રિક્સમાં હાજરી તેની આપે સુનિશ્ચિત કરવા માગે છે? કેમ કે હમણાં જ વિદેશ મંત્રી આવ્યા હતા ચીનના. આપણા વિદેશ મંત્રી જયશંકરે સીધું જ કહી દીધું કે LSE નો જો વિવાદ ઉકેલાશે નહીં ત્યાં સુધી ભારત ચીન વચ્ચે સંબંધો સામાન્ય થશે નહીં. હવે એ પહેલાની આ કવાયત બધી જ ચાલી રહી છે, પણ આ તમામ વચ્ચે બે સિક્કાની બે બાજુ છે. એક તરફ સરહદે ઘર્ષણ ચીન કરી રહ્યું છે, બીજી તરફ આ પ્રકારની કૂટનીતિ કરી રહ્યું છે. આ કાવા દાવાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? પ્રવીણભાઈ, તમારી વાત બિલકુલ સાચી છે, અને માટે let me hit the nail on its head directly without being diplomatic. And from a military analyst point of view, there are certain indicators, and that is called strategic signaling in diplomatic parlance. એને કહેવાય, અને એને તમે એને કન્સિડર કરો તો તમારા પ્રશ્નોનો જવાબ મળી જશે. નંબર 1, જે તમે કહ્યું કે એસ જયશંકર, who is a seasoned diplomat, and he exactly with a great amount of experience that he carries with him, he was absolutely right in giving back to the Chinese foreign minister. But what did Chinese foreign minister say? એ તમે કેમ ના કહ્યું? Chinese foreign minister gave also a lecture to in a closed door meeting, as per the media reports, that India should forget about the border disputes, take it in a right perspective, and only concentrate on the trade and the development of the trade and other issues related to the trade. એ તમે ભૂલી ગયા, અને તમે that also you should have mentioned. એના રિપ્લાયમાં Mr. S. Jaishankar he told him the same thing, કે ના એ નહીં થઈ શકે.
જ્યાં સુધી બોર્ડર ઉપરના ડિસ્પ્યુટ નહીં થાય રિઝોલ્વ, ત્યાં સુધી આ આ જે ઇન્ડિયા અને ચાઇના વચ્ચેના રિલેશન્સ કોઈ હિસાબે નોર્મલસી નહીં પામે. માટે there is a one word in Gujarati which is called ખંદુ. એનો કોઈ there is no equivalent English word. Cunning is luchu. But China is that. Never trust Chinese. I know that's a reality of life. ડોકલામની અંદર જે તમે બ્રિક્સની વાત કરી, you see how cleverly the moment BRICS got over, what did China do? The Doklam entire, the township and various other things, they were, increased at least 3 times, threefold than what it was earlier. અને બધા પાછા આવી ગયા. અને ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને બધું ક્રિએટ થયું. Now, અને આ જે 2 વખતે Xi Jinping અહીંયા આવીને ગયા, એ પછી પણ થયું, એ આપણે બી know it. What is the surety that, Mr. Wang Yi અહીંયા આવી અને maybe he was trying to taste the waters, and that is why he probably came. And what is the route that he took? Islamabad, the Delhi, then the Afghanistan, and in Afghanistan when he landed, within 4 hours the special representative of Mr. Putin, he also landed there, and they both had meeting with the Afghanistan's Minister of Internal Security, and then he went to Nepal. So that is a strategic signaling. In this world, you don't have to be naive, Praveen bhai, and it's a hard world. Diplomacy ma what is on the surface or what is said in a diplomatic press briefing is not what was discussed. It is diplomatese. But what is discussed behind the closed door, and how the strategic signaling takes place when the leaders go back to their own country, and how statements are issued, that is more important. So, I know what I'm trying to say is that, when we discuss about China, we should not get centered only on Pangong Tso Lake and Demchok and Depsang and Daulat Beg Oldie. China is much more than that. If you want to checkmate China, you have to sound the bugle on the backyard of China, and that is South China Sea and Indo-Pacific region. At this moment of time, with the kind of naval might which we have, you cannot do it unless you are part of a larger alliance. And in that larger alliance, if you say that the Quad, but we have refused to name China as a long-term threat in the Quad, and that is why Mr. Joe Biden called India a shaky country. These are realities of life. And if you become an active member of the Quad, what will you tell Mr. Putin? Because who is also hobnobbing with China? And China will say that if America is coming and sitting on my border through India, then I am also liable to take certain action, and don't hold me accountable. So India's situation at this moment of time is a very, very precarious situation. ચલો બસ સમયનો અભાવ છે ઉત્પલભાઈ, એટલે આપણે પરંપરા તો નથી વચ્ચે રોકવાની, પણ બહુ ક્રિટિકલ સિચ્યુએશન છે. વ્યાસજી, સમયનો અભાવ છે, અંતિમ રિએક્શન આપના તરફથી. તમે જે પહેલા સવાલમાં કહ્યું અને આરાધનાબેને કહ્યું, એનો બીજો સવાલ હતો કે ભાઈ વાતચીતથી તો અત્યાર સુધી સમાધાન નથી આવ્યું, આગળ કઈ રીતે જશે, આ ચેપ્ટર લાંબુ ચાલશે. પણ જેમ કે ઉત્તર પૂર્વીય મોરચે સાહેબ આપણે વાત કરી, ઉત્તર પૂર્વીય મોરચે શું જે વર્લ્ડ ઓર્ડર ની વાત કરો છો, એ વર્લ્ડ ઓર્ડર જ નથી રહ્યો હવે. ધી ઇન્ટરનેશનલ રૂલ બેઝ વર્લ્ડ ઓર્ડર રશિયા ને ચાઇના બંને તો તોડી નાખ્યા. ઓકે, વ્યાસજી. Praveen, I had many things to tell, but you have a very hard pressed time limit. So what I suggest is we have always been chivalrous, ladies first and always last. So I give up my time. You can ask this question to Anuradha. Okay, आराधना जी, बातचीत से तो मतलब अभी तक हल नहीं निकला, तो आगे जाके भारत चीन के संबंध को आप किस तरह से देख रहे हो? जी, शुक्रिया व्यास जी, आपने कंसिडर किया ये. मैं इस हिसाब से देख रही हूँ कि मुझे जहां तक मेरा मानना है, इंडिया शुड स्टिक द ग्राउंड. बहुत जरूरी है एंड हाई टाइम, बिकॉज आप देखिए हिस्ट्री, इट्स बिन सो मेनी इयर्स. आई थिंक वी नीड टू फर्स्ट रिजॉल्व द बॉर्डर इशू बिफोर कैरिंग और टेकिंग फॉरवर्ड द रिलेशन टू अनदर लेवल. मुझे लगता है कि बॉर्डर इशू not just Ladakh, but to settle the entire border dispute, it's the perfect time right now. India should
फर्स्ट एंड स्टिक टू द ग्राउंड कि हमें ये बॉर्डर डिस्प्यूट्स रिजॉल्व करने हैं, क्योंकि चाइना का एक पैटर्न है, जैसे मैंने कहा, अगर इंडिया अटेंड कर लेता है ब्रिक्स समिट, ऑब्वियसली इंडिया माइट, because next year India is also hosting G20 and SCO summits here in India. We are the host. जी. So we would also want China to participate in that. But having said that, I think we need to have a very tough diplomacy with China. We understand China's conservative foreign policy, and I would say to some extent revisionist foreign policy. So I think it's time India should stick ground, make our foreign policy more assertive when it comes to China. एंड जो बाकी इश्यूज हैं ट्रेड एंड इकोनॉमिक को लेके, यस वी आर डिपेंडेंट ऑन चाइना, द ट्रेड इज टिल्टेड इन फेवर ऑफ चाइना, क्योंकि चाइना एक मैन्युफैक्चरिंग हब है, लेकिन वी नीड टू हैव इक्वल फुटिंग देयर एज वेल, बिकॉज इंडिया इज अ लार्ज मार्केट, ह्यूज मार्केट फॉर चाइना एज वेल, एंड आई थिंक वी फॉरगेट दैट समवेयर इन आवर रिलेशन, मेकिंग इट वेरी asymmetrical. So I think diplomacy is the answer. Okay. Because I do not see military resolution, or I wouldn't want to see that कि एक मतलब आप अगर हम borders को और ज्यादा escalate करें और हम फिर सोचें कि yes हम इस पे एक victory हासिल कर सकते हैं, I don't see that and I do not want that option. जी. I think diplomacy is the key, लेकिन tough diplomacy I think, because it's high time, as I said, India should and become more assertive when it comes to China. जी. इंटरनेशनल प्रेशर, मतलब कि हार्ड और टफ डिप्लोमेसी की आप बात कर रहे हैं, इसी मतलब चर्चा, ये विषय इतना बड़ा है, फिर 82 के लिए भी समय थोड़ा नहीं बचा हमारा, मतलब मर्यादा है समय की, वरना उस देखो सुनो प्रवीण भाई, हाँ प्रवीण भाई, आवर पैनलिस्ट आर आवर गेस्ट, आई एम नॉट अ गेस्ट. ચાઇના પર ઘણા બધા શોઝ થતા રહેશે અને આ પ્રકારના પડકારો જે પેનલિસ્ટે વાત કરી, પડકાર છે ઇકોનોમિકલી અને મિલિટરીની દ્રષ્ટિએ હજુ મજબૂત થવું પડશે અને પડકારો આવનાર સમયમાં પણ રહેશે. સ્થિતિ પડકારજનક છે, એમાં કોઈ બેમત નથી. ધન્યવાદ ત્રણેય પેનલિસ્ટ રિયલ ડિબેટમાં જોડાયા, ડોક્ટર આરાધનાબેન તલવાર, ઉત્પલભાઈ વોરા અને ડોક્ટર જે નારાયણ વ્યાસ. સાથે ચર્ચામાં